નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢમાં ગાબડું, ભાજપમાં શરૂ થયો છે ભરતી મેળો, કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં જોડાયા. કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે ખેસ પહેરાવીને સ્વાગત કર્યું, તો ભાજપ નેતા ભરત બોઘરાએ તમામને ભાજપમાં આવકાર્યા હતા. અમદાવાદ કોંગ્રેસના ચારણ સમાજના આગેવાનોએ પણ કેસરિયા કર્યા છે. બળવંતસિંહ ગઢવી, ઘનશ્યામ ગઢવીએ કેસરિયા કર્યા, તો આરકે ચૌહાણ અને બળવીરસિંહ પણ ભાજપમાં જોડાયા છે. વડોદરાની સાવલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા કુલદીપસિંહ રાઉલજીએ પહેર્યો છે ભાજપનો ખેસ. વિવિધ પાર્ટીના પૂર્વ હોદ્દેદારો, જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્યો સહિતના આગેવાનોએ સી આર પાટીલના હસ્તે કેસરિયો ખેસ ધારણ કર્યો છે. કમલમમાં ભાજપ ભરતી અભિયાન શરૂ, કોંગ્રેસના પૂર્વ નેતાઓએ કર્યા કેસરિયા, કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા. મહત્વનું છે કે કોંગ્રેસના પૂર્વ નેતાઓ કે જેઓ ખૂબ જ સારા હોદ્દા પર રહી ચૂક્યા છે, આ તમામ લોકો ભાજપમાં જોડાયા છે. કહી શકાય કે કમલમમાં ભાજપ ભરતી અભિયાન ચાલી રહ્યું છે. સી આર પાટીલે તમામ નેતાઓનું સ્વાગત કર્યું, તમામે કેસરિયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં એકવાર ફરી ગાબડું. સી આર પાટીલે રામ મંદિરનું પણ ઉદાહરણ આપ્યું, આપણે સૌ સાથે મળીને કામ કરીએ તે વાત પણ કહી. રામ મંદિરના કારણે દેશ એકજૂટ થયો છે તે વાત પણ સી આર પાટીલ દ્વારા કરવામાં આવી. બાલકૃષ્ણ પટેલ પણ ભાજપમાં જોડાયા. તો અને મહત્વપૂર્ણ સમાચાર, ગીર સોમનાથથી ભાજપમાં જોડાવાની અટકળો પર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પુંજાવંશની પ્રતિક્રિયા. દરેક ચૂંટણીમાં ચાલતો હોય છે ભરતી મેળો, માર્કેટમાં લોકો વાત કરતા હોય, તેને કેવી રીતે રોકવા? તો હું માર્કેટમાં કોઈ પણ વાત કરે એને હું કઈ રીતે રોકી શકું? એમની હું એને કઈ રીતે રોકી શકું? બધા મિત્રો અરસપરસ અરસપરસ વાત કરતા હોય. તો સુરતમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. ઉમરામાં પાનના ગલ્લા પર યુવક પર હુમલો, પાનના ગલ્લે યુવક પર ચપ્પુથી હુમલો, રત્ન કલાકારના પગે ઇજા થતા સારવાર માટે ખસેડાયો છે. આરોપીનો પાનના ગલ્લે યુવક સાથે ઝઘડો થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પાનના ગલ્લે યુવક પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો છે, તો રત્ન કલાકારના પગમાં ઇજા થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. રાજકોટના ભીમોરા ગામમાં એસિડ પીને માતાનો આપઘાત, 9 માસની દીકરીને પણ એસિડ પીવડાવ્યું, સારવારમાં માતાનું મોત, પુત્રી સારવાર હેઠળ. પતિએ પત્ની સામે હત્યાના પ્રયાસની ફરિયાદ કરી છે. આપઘાતનું કારણ અકબંધ છે. 2 વર્ષ પહેલા લગ્ન થયા હતા. એ બેન ને એમની છોકરી બે ઘરે હતા, એમની ઘરે જ ઘટના બની. એમની છોકરીને પેલા એસિડ પી દીધું અને પછી માતાએ પી લીધું, એ રીતના ઘટના બની. એમના પછી બેને એસિડ પી લીધા પછી એમના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતના આ ઘટના બની છે. એટલે છોકરીના પપ્પા આવ્યા અહીંયા એમની ઘરે, ત્યાંથી પછી એમને તાત્કાલિક ઉપલેટા હોસ્પિટલમાં લઈ આવ્યા. હોસ્પિટલમાં લઈ આવ્યા તો એમને સારવાર ચાલુ કરી. ત્યાં બેન તો એક્સપાયર થઈ ગયા. એમની છોકરી છે અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં છે. તો કાયમી શિક્ષકોની ભરતીને લઈને ઉમેદવારો મેદાને જોવા મળ્યા છે. તમામ વિષયમાં ખાલી પડેલી 32,000 શિક્ષકોની ભરતી માટે સચિવાલયના ગેટ નંબર 1 પાસે શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તમામ ખાલી પડેલી જગ્યાઓ માટે કાયમી ભરતી કરવાની માંગ સાથે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ટેટ અને ટાટની પરીક્ષા 2018 પછી 2023ના વર્ષમાં લેવાઈ હતી, જ્યારે પરીક્ષા લેવાઈ અને પરિણામ પણ જાહેર થઈ ગયું, પરંતુ કાયમી ભરતીની કોઈપણ જાહેરાત કરવામાં નથી આવી, જેથી હજારો ઉમેદવારોની વયમર્યાદા ભરતી માટે પૂરી થઈ રહી છે. આથી વયમર્યાદાને ધ્યાને લઈ નવી ભરતી જાહેર કરાય તેવી માંગ ઉમેદવારો કરી રહ્યા છે. ટેટટાટ પાસ જે ઉમેદવારો છે એમની સાથે રમતર જમવામાં આવી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી ટેટટાટ પાસ ઉમેદવારો છે પોતાની જે માંગણી, પોતાની લાગણી લઈને ગાંધીનગર આવતા હોય છે, પરંતુ ગાંધીનગરમાં પોલીસ દ્વારા બળપ્રયોગ અને સરકારના ઇશારે જે બળપ્રયોગ કરી અને જે વિદ્યાર્થીઓ છે એને સાઇડમાં મૂકી દેવામાં આવતા હતા, પરંતુ આજે
દરેક વિદ્યાર્થીઓ દ્રઢ નિશ્ચય સાથે ગાંધીનગરના સચિવાલય ગેટ એક ઉપર આવ્યા છે. આજે શિક્ષણ મંત્રીને મળવા માંગે છે, શિક્ષણ સચિવને પણ મળવા માંગે છે. કેમ કે જે વર્તમાનમાં ગુજરાત રાજ્ય સરકારમાં જે શિક્ષણ વ્યવસ્થા છે એ શિક્ષણ વ્યવસ્થા ખાડે થયેલી છે. સરકારી શાળાઓમાં મોટા પ્રમાણમાં ઘણી તો એવી શાળાઓ છે કે 1600 ઉપર એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. એટલે આવી જોવા જઈએ તો ઘણા બધા શિક્ષકોની મોટા પાયે ઘટ છે. 55,000 જેટલી સીટો ખાલી છે, બરોબર. આમ સરકાર રિઝલ્ટની માંગ કરે છે, બરોબર. શિક્ષક વગર બાળકો કઈ રીતે ભણશે? એટલે કાયમી ભરતીની તાત્કાલિક જરૂરિયાત છે. મોટા પાયે મોટા પ્રમાણમાં ભરતી કરવામાં આવે. જો અન્ય રાજ્યોની સરકાર ભરતી કરી શકતી હોય તો ગુજરાત કેમ ના કરી શકે? આજે અમે શિક્ષણ મંત્રીને રજૂઆત કરશું અને અમે આવેદન પત્ર આપીશું કે સરકાર તાત્કાલિક કોઈ પણ હિસાબે કોઈ પણ ધોરણે તાત્કાલિક ભરતી કરે. અમે ઘણા સમયથી ગુજરાત સરકારને એક જ અપીલ કરી રહ્યા છીએ કે જેટલી પણ ખાલી જગ્યા છે ધોરણ 1-12 કાયમી શિક્ષકોની ભરતી કરો. ગુજરાતનું શિક્ષણ દિવસે ને દિવસે ખાડે જઈ રહ્યું છે. તમે કાયમી શિક્ષકોની ભરતી કરો. અમે 6 મહિનાથી શિક્ષિત યુવા બેરોજગાર રસ્તા ઉપર રખડીએ છીએ, તો કાયમી શિક્ષકોની ભરતી કરો. છતાં સરકારે 6 મહિનામાંથી અમને એક પણ વાર મીડિયામાં આવીને જાહેર નથી કર્યું કે અમે તમારી ભરતી કરવાના છીએ અને 8-10 હજાર મોટી સંખ્યામાં ભરતી કરવાના છીએ. એક પણ વાર જાહેર કર્યું નથી. તો મહીસાગરના ભાદરોડ ગામમાં વિદ્યાર્થીઓને બસમાં જગ્યા ન મળતા અને સમયસર બસ ન મળતા વિરોધ કરવામાં આવ્યો. રસ્તા વચ્ચે વિદ્યાર્થી અને વાલીઓએ એસટી બસને રોકીને વિરોધ કર્યો હતો. બસમાં જગ્યા ન મળતા અનેક વિદ્યાર્થીઓને બસમાં ઉભા રહીને અભ્યાસ અર્થે જવું પડે છે, તે ઉપરાંત સમયસર બસ ન મળવાથી અભ્યાસમાં પણ નુકસાન થાય છે. આ કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓ માટે યોગ્ય સેવા શરૂ કરવાની માંગ કરી હતી. રસ્તા વચ્ચે બસ રોકતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અંતે પોલીસે મામલો થાળે પાડી બસને આગળ મોકલી હતી. તો નારાયણ સાંઈને હાઈકોર્ટથી ઝટકો. નારાયણ સાંઈએ જામીન અરજી પરત ખેંચી છે. કોર્ટે અરજી ફગાવવાનું વલણ અપનાવતા આ નિર્ણય લીધો છે. પૂરતા દસ્તાવેજો ન હોવાથી કોર્ટે કર્યો છે ઇનકાર. નારાયણ સાંઈએ 20 દિવસ માટે જામીન અરજી કરી હતી. અગાઉ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા એવી વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી. યોગ્ય દસ્તાવેજો તેની ચકાસણી જરૂરી. તો સુરતમાં ડોક્ટર રાજેન્દ્ર રામાણીના મોત અંગે ખુલાસો થયો છે. ન્યુમોનિયામાં મોત થયા બાદ રેગિંગની ફરિયાદ થઈ હતી. નવી સિવિલ હોસ્પિટલની કમિટીના રિપોર્ટમાં ખુલાસો થયો. ડોક્ટર રામાણીએ રેગિંગની ફરિયાદ ન કરી હોવાનો ખુલાસો થયો છે. તો રેગિંગ મુદ્દે તમામ આક્ષેપો ફગાવવામાં આવ્યા. રાજકોટમાં અકસ્માતમાં નિપજ્યું છે પિતા અને પુત્રનું મોત. ટેન્કર નીચે બાઇક આવી જતા અકસ્માત થતા સ્થળ પર જ મોત નિપજ્યું. સંતકબીર રોડ પરના રામાપીરના મંદિર પાસે આ સમગ્ર ઘટના બની હતી. બાઇક સવાર પિતા પુત્રના મોતથી પરિવાર ઘેરા આઘાતમાં છે. રાજકોટમાં સંતકબીર રોડ પર અકસ્માત થતા પિતા પુત્રનું મોત થયું. રામાપીર મંદિર પાસે થયેલા અકસ્માતના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ટેન્કરની બાજુમાંથી પસાર થતી વખતે બાઇક ચાલકે કાબુ ગુમાવે છે અને પિતા પુત્ર પર ટેન્કરના ટાયર ફરી વળે છે. સુરતથી રાજકોટ લગ્ન પ્રસંગમાં આવેલા પિતા પુત્રના કરુણ મોત થતા પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. કબીર રોડ રામાપીરના મંદિર પાસે પૂર ઝડપે 65 મોટું દૂધનું ટેન્કર આવતા બાપ દીકરાને બેયને પાછળના ઘોટામાં લઈ અને બેનો છુંદો કાઢી નાખ્યો છે. તો અમદાવાદના માણિકબાગ 4 રસ્તા પાસે રફતારનો કહેર જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે પૂર ઝડપે આવતી કાર ડિવાઇડર સાથે અથડાઈ. અંજલી 4 રસ્તા તરફથી આવતી કાર ડિવાઇડર સાથે અથડાઈ હતી. એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. કારમાં દારૂની બોટલ હોવાના મળ્યા છે પુરાવા. જોકે પોલીસ ફરિયાદમાં દારૂ અંગે કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. પિતા યતીન પટેલ અકસ્માત અંગે નોંધાવેલી ફરિયાદમાં પુત્ર પાર્થ પટેલ ઘટના સ્થળે હાજર હતો. પોલીસ તપાસમાં આરોપી ફરાર હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરાર આરોપી અને દારૂ અંગે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તો મહત્વનું છે કે જે પ્રકારથી એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી, પરંતુ આ સમગ્ર ઘટનામાં પોલીસની કામગીરી શંકામાં છે. ફરિયાદમાં કેમ દારૂ અંગે ઉલ્લેખ નથી કરવામાં આવ્યો તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ફરિયાદમાં તેનો ઉલ્લેખ હોવો જરૂરી હતો. દારૂ હોવાના પુરાવા છતાં કાર્યવાહી કેમ નથી કરવામાં આવી?
પોલીસ દ્વારા આ પ્રકારની ઢીલી નીતિ કેમ, તે પણ સવાલોના ઘેરામાં. આરોપી હાજર હોવા છતાં ફરારનો ઉલ્લેખ શા માટે કરવામાં આવ્યો, કેમ આરોપીને બચાવવામાં આવી રહ્યા છે તે પણ પોલીસ શંકામાં જાય છે. ફરિયાદમાં દારૂનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, જો કે સમયે દારૂ પણ હતી, ફરિયાદી પણ ત્યાં ઉપસ્થિત હતો. તેમ છતાં ફરિયાદીને જે પ્રકારથી પોલીસની કામગીરી છે તે શંકામાં છે અને આરોપીને બચાવવામાં આવી રહ્યા છે. આરોપીએ સમય હાજર હોવા છતાં ફરારનો ઉલ્લેખ. રાજકોટના જેતપુરમાં અકસ્માત, ત્રણ લોકો ઘાયલ થયા છે. સમઢિયાળા જેતપુર હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો. આ અકસ્માતમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. કાર ચાલક ફરાર છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તો ભાવનગરના મહુવામાં અકસ્માત, 12 લોકો ઘાયલ થયા છે. ટ્રક અને મેજિક વાન વચ્ચે અકસ્માત થયો છે. વાનમાં બેઠેલા 12થી વધુ મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. તો મેજિક વાનમાં કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મહત્વનું છે કે કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો હોવાનું અનુમાન છે અને મહુવામાં અકસ્માતમાં 12 લોકો ઘાયલ થયા છે, જેમાં મોટાભાગે મહિલાઓ સામેલ છે. આ તમામ લોકો હાલ સારવાર હેઠળ છે. તો ટ્રક અને મેજિક વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પંચમહાલમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાના ઉત્સાહનો અતિરેક સામે આવ્યો છે. ગોધરા વડોદરા હાઈવે માર્ગ ઉપરથી પસાર થઈ રહેલી એક જાનમાં જાનૈયાઓ કાર પર જોખમી રીતે સ્ટંટ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પૂર ઝડપે પસાર થતી કારમાં યુવાનો લટકાયેલા અને ડીજેના તાલે નાચતી હાલતમાં જોવા મળ્યા. યુવાનો ચાલુ કારના આગળના ભાગે બેસીને નાચતા હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો લગ્ન પ્રસંગમાં અતિરેક ઉત્સાહી જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે કઈ રીતે તમામ લોકો છે તે બહાર લટકીને ડાન્સ કરી રહ્યા છે. તો જાનૈયાઓનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો જાનૈયાઓ દ્વારા જોખમી સ્ટંટ કરવામાં આવ્યો. પંચમહાલની આ સમગ્ર ઘટના છે. લગ્ન પ્રસંગમાં તમામ લોકો જઈ રહ્યા હતા, પરંતુ આ લગ્ન પ્રસંગમાં અતિરેક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાર પર બેસીને સ્ટંટ કરવામાં આવી રહ્યા છે, સાથે સાથે લટકીને સ્ટંટ કરતા તમામ લોકો જોવા મળી રહ્યા છે. સાબરકાંઠાના વડાલીના ધામડી ગામમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ. વહેલી સવારે ઘરમાં સિલિન્ડર બ્લાસ્ટ થતાં એક વ્યક્તિ ઘાયલ. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ઘરમાં રહેલી ઘરવખરી પણ બળીને ખાક થઈ ગઈ. બ્લાસ્ટના કારણે મકાનને ભારે નુકસાન પણ થયું છે. બનાસકાંઠામાં મકાનમાં વહેલી સવારે આગ લાગવાની ઘટના સામે આવી છે. મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાક થઈ. આગની આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. મકાનમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. તો બનાસકાંઠાના ડીસામાં તેલની પેઢીના મહેતાજીએ હિસાબમાં ગોટાળા કરી છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું. મહેતાજી તરીકે કામ કરતા યુવકે તેના પિતાની સાથે મળી ગોડાઉનમાંથી 90,69,000 તેલ બારોબાર વેચી દીધાનો પેઢીના માલિકે આક્ષેપ કર્યો છે. આ છેતરપિંડીમાં મહેતાજી અને તેના પિતા ઉપરાંત સપ્લાય માટે ગાડી ચલાવનાર સામે પણ ફરિયાદ નોંધાઈ છે. હિસાબમાં ગોટાળો ધ્યાને આવતા સમગ્ર છેતરપિંડી સામે આવી હતી. હાલ પોલીસે મહેતાજી તરીકે કામ કરતા યુવકની અટકાયત કરી છે, જ્યારે અન્ય બે આરોપી હજુ પણ ફરાર છે. ધાનેરાની ગાડીની અંદર એ પર પોતે માલો લઈ જતા હતા અને સપ્લાય કરતા હતા. એના અંદર એરિયાએ એકબીજાને મળી અને મારા ત્યાંથી વિવિધ બ્રાન્ડોના માલ લઈ અને જે ધાનેરાની પાર્ટીઓને જઈ અને એ લોકો એમની રીતના માલો છે ને ચોરી અને અવરનવર આલી દેતા હતા અને ત્યાંથી જે બી રૂપિયાની ઊંચા લેતા હતા એ રૂપિયાની એકબીજા લેવડ દેવડ કરતા હતા. તો બનાસકાંઠામાં બટાકાના કોલ્ડ સ્ટોરેજ માટે કટ્ટા દીઠ 10 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. લેબર તેમજ લાઇટ બિલ વધુ આવવાના કારણે ભાવમાં વધારો કરાયો છે. પ્રતિ કિલો 2.40 રૂપિયા ભાડાના ચાર્જમાં 20 પૈસાનો વધારો કરી 2.60 રૂપિયા કિલો દીઠ ચાર્જ વસૂલાશે. આ ઉપરાંત ગ્રેડિંગ ચાર્જ પેટે 12 રૂપિયા 50 પૈસા અલગથી વસૂલવાનો નિર્ણય કરાયો છે.
જિલ્લામાં 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જે 3.15 કરોડ કટ્ટા સ્ટોર કરવાની ક્ષમતા ધરાવે છે. તો સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2024-25 માટે 8,721 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. શહેરના વિકાસ કાર્યો માટે અધધ રૂપિયા 4,121 કરોડની જોગવાઈ કરી છે. આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાની રેવન્યુ આવક 5,000 કરોડને પાર કરશે. શહેરવાસીઓ માટે રાહતની વાત એ રહેશે કે વેરાનો બોજો નથી વધારાયો. સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં 8,718 કરોડનું વર્ષ 24-25નું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં 4,121 કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. તો વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદાની મુલાકાતે છે. એકતાનગરના વાગડિયામાં IHCL સ્કિલ સેન્ટરના ઉદઘાટન સમારોહમાં ડોક્ટર એસ જયશંકર ઉપસ્થિત રહ્યા. અહીં આદિવાસી યુવાનોમાં કૌશલ્યો વિકસાવવા IHCL સ્કિલ સેન્ટર મહત્વનો ભાગ ભજવશે. આ કાર્યક્રમ બાદ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર ગરૂડેશ્વર સબ ડિસ્ટ્રીક્ટ હોસ્પિટલની મુલાકાત પણ લેશે. ત્યારબાદ રાજપીપળા સ્થિત ચિલ્ડ્રન હોમમાં નવી લેબ અને સ્માર્ટ ક્લાસનું ઉદઘાટન કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરના હસ્તે આ ઉદઘાટન કરવામાં આવશે. અગર લોકલ લોગ જો હૈ યહાં ઉનકી સ્કિલ ડેવલપમેન્ટ હો, યહીં ઉનકી રોજગારી હો, ઓર એક કિસ્મ સે યે ઇલાકે કે એક બ્રાન્ડિંગ ભી હો જાતા હૈ. એસા હૈ કે ટૂરિઝમ જો હૈ, પહેલે તો ઇન્ડિયન ટૂરિસ્ટ આયેંગે, યે તો સ્વાભાવિક હૈ. તો જીતના એક કિસ્મ સે ઇસકા સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓર કેવડિયા કા મેસેજ ફેલેગા કે યે આજ જો હૈ લોગ ઇસમે બહોત ચીજ દેખ. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો રાજ્યસભાની ચૂંટણીની જાહેરાત. 15 રાજ્યોની 56 સીટ પર યોજાશે ચૂંટણી. ગુજરાતમાં 4 બેઠક પર ચૂંટણી યોજાશે. ભાજપના મનસુખ માંડવિયા રૂપાલાની ટર્મ થાય છે પૂર્ણ, તો કોંગ્રેસના અમી યાજ્ઞિક નારણ રાઠવાની ટર્મ પણ પૂરી થાય છે. રાજ્યસભાના સાંસદની ટર્મ પૂરી થતાં ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. 8 ફેબ્રુઆરીએ નોટિફિકેશન જાહેર થશે. ફોર્મ પરત ખેંચવાની તારીખ 20 ફેબ્રુઆરી. 27 ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી યોજાશે. તો મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યસભાની ચૂંટણીની જાહેરાત. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.